તો તું કઈલા બોમ્બે રહેતો કાર આવતો રહ્યો તે બોમ્બે રહેતેલો પણ મને તો વિમલ ની જળતી એટલે મેં ઓ ના આવ્યો મને વિમલ વગર ચાલતું નહીં તો તું હુદરેલો ને એ લોકોને હજુ વિમલ તું છોડી ને આલા હવાઈ પડે એટલે હગવા જવા હું મારે એક વિમલ જોઈએ મે એક વિમલ બનાવીને ખામ જ દાડા મે કેટલી વિમલ ખાઈ જાય તું? આલા મારે દાડા મે 70 થી 52 વિમલ્યો મારે જોઈએ એટલી બધી તું દાડા માં ખાજે પાછો તમાકુ નાખતો હે તો હે ને તમાકુ નાખીને વિમલ બનાવીને જ ખાવ આ અમુક ટાઈમે વિમલ ની હોય ને તમે બુધાલાલ હો ધમકાર લે એટલી તાકાત છે મારી બોલા પણ મને બુધાલાલ ખાઈ ખાઈને મારો ખાડચો ઘણું દુખે ને તું બુધાલાલ ની ખાતો હોય વિમલ ને હેતા બુધાલાલ ખાજો ફતું બુધાલાલ મે ચૂનો ઓછો નાખ દે તો આલા ચૂનાની હું વાત કરે મે પાર નેણા ચૂના ધમકારું એવી બી તાકાત છે મારી માં અરે મીરાજન વારીની બીડીઓ ખાજા અરે પાર કાચી પાતરી કાટો ચૂનો લંગર બાબુ એવા બધા માવા ખાઈ ચૂકેલો છે ચાલતા આજે રજનીગંધા ને શિમલા ની હરીફાઈ લગાડી ખાવાની કોઈ નહીં માનતો મેં હો 10 20 ખાઈ જામ